ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો. આજે આપણે કમ્યુનિકેશનનો એક બીજો પાર્ટ વર્બલ કમ્યુનિકેશન વિશે વાતચીત કરીશું. મારી સાથે છે એચએ કોલેજ ઓફ કોમર્સના અધ્યાપિકા પ્રોફેસર ઉર્મિલાબેન પટેલ અને હું પ્રોફેસર ચેતન મેવાડા, એચએ કોલેજ ઓફ કોમર્સ, અમદાવાદ. અગાઉના બાયસેકના કાર્યક્રમમાં આપ સર્વે કમ્યુનિકેશન ઉપર પ્રાથમિક માહિતી મેળવી. આપ જાણો જ છો કે બેઝિકલી કમ્યુનિકેશન ઇઝ અ પ્રોસેસ ઓફ કન્વેઇંગ મેસેજ ફ્રોમ વન પર્સન ટુ અનધર પર્સન વિથ ધી હેલ્પ ઓફ વર્બલ ઓર નોન વર્બલ મોડ્સ ઓફ કમ્યુનિકેશન. આજના બદલાતા પ્રવાહમાં કમ્યુનિકેશનનું ખૂબ જ મહત્ત્વ છે. તમારે અંગત રીતે વાત કરવી હોય કે ધંધાકીય કારણોસર વાત કરવી હોય, તમારા ઉપરી અધિકારી સાથે વાતચીત કરવી હોય કે તમારા કલીગ સાથે વાતચીત કરવી હોય, દરેક સ્થળે કમ્યુનિકેશનની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે. વર્બલ કમ્યુનિકેશન ઉપર જતાં પહેલાં લેટ અસ હેવ અ બ્રીફ આઈડિયા વન્સ અગેન વોટ યુ ડીડ ઇન ધ લાસ્ટ લેક્ચર. લુક એટ ધ સ્લાઇડ. You will see the process of communication on the slide. You can see the picture, students. તમે પિક્ચર જોઈ શકો છો. મુખ્યત્વે બે વ્યક્તિઓ, સ્પીકર અને લિસનર. સ્પીકરનું કામ કોડિફાઈંગ કરવાનું છે. કોઈપણ જે સંદેશો છે એને પહોંચાડવા માટે એક વિચાર પ્રક્રિયા કરે છે. એક યોગ્ય સાધન દ્વારા એ રિસીવર સુધી, લિસનર સુધી, તમારા જેવા શ્રોતાઓ સુધી એ પહોંચાડવામાં આવે છે. આ પ્રોસેસના મહત્ત્વના તબક્કા જે અગાઉના લેક્ચરમાં તમે જોયેલા જ છે, ફરી એકવાર મારા ટોપિકને સંલગ્ન હોવાથી એના ઉપર થોડો પ્રકાશ ફેંકીએ. લુક એટ ધ અનધર સ્લાઇડ વન્સ અગેન. ધીસ આર ધ સ્ટેપ્સ ઓફ ધ પ્રોસેસ ઓફ કમ્યુનિકેશન. મહત્ત્વના પગલાં અથવા તો તબક્કા એને કહી શકાય. સેન્ડર હેઝ એન આઈડિયા. સેન્ડરને એક વિચાર આવે છે. એ વિચાર એ સાંભળનાર સુધી પહોંચાડવા માગે છે અને પહોંચાડવા માટે એ પહેલું એને એન્કોડ કરે છે, એને યોગ્ય રીતે શબ્દોમાં ગોઠવે છે, પોતાના વિચારોને એ સુબદ્ધ રીતે આયોજિત કરે છે, એન્ડ ધેન હી સેન્ડ્સ ધ મેસેજ. એટલે બીજો પગલું, સેન્ડર એન્કોડ્સ ધ આઈડિયા. પછી એ યોગ્ય માધ્યમ દ્વારા, એ કદાચ લેખિત સ્વરૂપમાં પણ હોય, મૌખિક સ્વરૂપમાં પણ હોઈ શકે છે, એ પત્ર દ્વારા પણ હોઈ શકે છે, લેટર દ્વારા પણ હોઈ શકે છે, માઇક્રોફોન દ્વારા હોઈ શકે છે. એવા કોઈ પણ માધ્યમ દ્વારા સંદેશો પહોંચાડવામાં આવે છે. સેન્ડર ટ્રાન્સમિટ્સ ધ મેસેજ. ફરી એકવાર આ ત્રણ મુદ્દા પછી ચોથો મુદ્દો સ્લાઇડ ઉપર જુઓ. રિસીવર ગેટ્સ ધ મેસેજ. મેં એક જે કંઈ સંદેશો મોકલાવ્યો એ તમે બધા રિસીવર્સ છો. તમે આ મેસેજ તમે મેળવ્યો. યુ ગોટ ધ મેસેજ એન્ડ નાવ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધ મેસેજ ફ્રોમ યોર પર્સપેક્ટિવ. This process is known as receiver decodes the message. એ મેસેજને સમજવાનો પ્રયત્ન કરે છે અને પછી રિસીવર સમજે છે, પોતાની બાબતને એ સંદેશાવાહક સુધી, સેન્ડર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. એન્ડ વેન આ રિસીવર સેન્ડ્સ સમ કાઇન્ડ ઓફ સિગ્નલ્સ ટુ the speaker, it is known as a feedback, and this is the last stage. Receiver sends feedback. And in this way this process goes on. આ પ્રક્રિયા તમે પછીની સ્લાઇડમાં જોઈ શકો છો કે મુખ્યત્વે બે તબક્કામાં થતી હોય છે. બરોબર તમે ચિત્રની સામે જોજો, તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે એના મુખ્ય બે ભાગ છે. આપણે કમ્યુનિકેશન કરવું હોય તો નોન વર્બલ રીતે પણ કરી શકીએ છીએ અને વર્બલ રીતે પણ કરી શકીએ છીએ. નોન વર્બલ કમ્યુનિકેશન એ વર્બલ કમ્યુનિકેશન જેટલું જ મહત્ત્વનું ધરાવે છે. બટ અવર પોઈન્ટ ઓફ ડિસ્કશન ટુડે ઇઝ વર્બલ કમ્યુનિકેશન. સો લેટ અસ ફોકસ ઓન verbal communication more. There are two main types of communication related with verbal. One, oral communication, and second is written communication. Let me ask my colleague that what is her opinion about the importance of this, that how many percentage actually involved
in verbal and non-verbal communication. Ma'am, what is your opinion looking to this graph? ચેતનભાઈ, ગ્રાફ જોતાં મને એવું લાગે છે કે માત્ર 7% જ કમ્યુનિકેશન આપણે ઓરલ કે વર્બલ હોઈ શકે છે. બાકી બધું જોવા જઈએ તો ખરી રીતે નોન વર્બલ કમ્યુનિકેશન છે. જ્યારે નોન વર્બલ કમ્યુનિકેશનની વાત કરીએ તો એમાં મોટાભાગે સિગ્નલ્સ આવે છે કે તમે ટ્રાફિક સિગ્નલ્સ જુઓ છો કે કોઈ સિમ્બોલ્સ જુઓ છો, ઓર તમે જે રીતે વાત કરો છો, તમે જે રીતે એક્સપ્રેસ કરો છો, આ બધું જ નોન વર્બલ કમ્યુનિકેશનનો એક ભાગ કહેવામાં આવે છે. ફરી એકવાર આપણે સ્લાઇડ બતાવી દઈશું. પ્લીઝ શો ધ સ્લાઇડ. વિદ્યાર્થી મિત્રો, આ એક સર્વે થયેલો છે અને એ સર્વેના આધારે ધ કમ્યુનિકેશન દેટ ટેક્સ પ્લેસ in an average office work, that 7% of the total communication takes place in the form of verbal communication, and remaining part of communication is based on non-verbal communication. તો હવે આપણે આગળ વધીએ કે વર્બલ કમ્યુનિકેશન એટલે શું. હવે પછીની સ્લાઇડ ઉપર વિદ્યાર્થી મિત્રો તમે નજર નાખો. વર્બલ કમ્યુનિકેશન મીન્સ, ઉર્મિલાબેન તમે આને જરા વધુ સ્પષ્ટતાપૂર્વક કહી શકશો? વર્બલ કમ્યુનિકેશન ઇટ ઇઝ કનેક્ટેડ વિથ વર્ડ્સ એન્ડ યુઝ ઓફ વર્ડ્સ. એનો અર્થ એવો થયો કે જે જગ્યાએ આપણે શબ્દોનો લેખિત કે મૌખિક રીતે ઉપયોગ કરતા હોઈએ એને આપણે વર્બલ કમ્યુનિકેશન કહેતા હોઈએ. ફાઇન, એનો અર્થ એવું સમજી શકાય કે એના બે એક્ઝામ્પલ મુખ્યત્વે ગણી શકાય કે ફોર એક્ઝામ્પલ ઓરલ કમ્યુનિકેશન એન્ડ રિટન કમ્યુનિકેશન. વિદ્યાર્થી મિત્રો, યુ નો ઇટ વેરી વેલ, તમે જાણો છો કે ઓરલ કમ્યુનિકેશન વાતચીત કરવી હોય, રિટન કમ્યુનિકેશન આપણે કોઈ લેખિત કાર્ય કરવું હોય તો આ બંને સંદર્ભે શબ્દોની જરૂરિયાત તો રહેવાની જ છે. શબ્દો વગર ઓરલ કમ્યુનિકેશન પણ શક્ય નથી અને રિટન કમ્યુનિકેશન પણ શક્ય નથી. દેટ ઇઝ વાય oral communication and written communication are known as verbal communication. Once again, I remind you, it is related with the words, શબ્દો સાથે સંકળાયેલું છે. એ ઓરલ કમ્યુનિકેશન છે, એ રિટન કમ્યુનિકેશન છે. તમે ફરી એકવાર એક બીજી સ્લાઇડ જુઓ, એના પરથી તમને વધુ ખ્યાલ આવશે કે જે બીજો પ્રકાર છે જેને આપણે નોન વર્બલ કમ્યુનિકેશન કહીશું. ઉર્મિલાબેન, આમાં પણ તમારું મંતવ્ય? નોન વર્બલ કમ્યુનિકેશન જે ચહેરાના હાવભાવ છે, ચિહ્નો છે, જે સામાન્ય રીતે સર્વસામાન્ય ભણેલો કે અભણ માણસ જે બંને સમજી શકે એને આપણે નોન વર્બલ કમ્યુનિકેશન કહીએ. ચેતનભાઈ, એક્સક્યુઝ મી, હું અહીંયા એક વસ્તુ ક્લિયર કરવા માગીશ કે ભાષા શું છે, વોટ ઇઝ લેંગ્વેજ. એક્ઝેક્ટલી લેંગ્વેજ, ઇફ યુ સી, ઇઝ અ સેટ ઓફ સાઉન્ડ્સ, એન્ડ ધીઝ સાઉન્ડ્સ વેન દે ગેટ કન્વર્ટેડ into symbols, it becomes a language, a written language or a oral language that can easily be understood by the people who are literate. પણ જે લોકો અભણ છે એ મોટા ભાગે નોન વર્બલ કમ્યુનિકેશનનો ઉપયોગ કરતા હોય છે, ભાષા જાણતા હોય છે, પણ જ્યાં વાંચવાનું કે લખવાનું આવે છે ત્યાં એ લોકો નથી કરી શકતા. તો એવા સંજોગોમાં એમના માટે ઓરલ કમ્યુનિકેશન becomes much more important. ઓકે, થેન્ક યુ મેમ. આ વર્બલ કમ્યુનિકેશનની પણ એક ખાસિયત છે કે એની અંદર રહેલી જે શબ્દોની ગોઠવણ, શબ્દોનો યોગ્ય ઉપયોગ, એ વર્બલ કમ્યુનિકેશનને વધુ અસરકારક બનાવે છે. અને દિન પ્રતિદિન થ્રુઆઉટ ધ ડે વી કેન સી that we spend lot of time either in talking to our colleagues, our seniors, our juniors, our students, our fellow friends, and at the same time we write so many things to them. That is why it is very necessary for us to know what is the non-verbal communication. And now let us focus on the characteristics. એની લાક્ષણિકતાઓ શું છે? ઘણી બધી લાક્ષણિકતાઓ વર્બલ કમ્યુનિકેશનની મેડમ હોય છે, પરંતુ F5 બીકોમ અથવા તો આપણે કમ્યુનિકેશનના સિલેબસની દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો એના મુખ્ય મહત્ત્વના બે પાસાનો આપણે એનો વિદ્યાર્થીને પરિચય કરવો જરૂરી બનાવે છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર સ્ટુડન્ટ્સ કે વર્બલ કમ્યુનિકેશન ઇઝ મોર સ્ટ્રક્ચર્ડ એન્ડ ઇઝીયર ટુ સ્ટડી. એનો અર્થ આપણે એવું કહી શકીએ કે ખૂબ જ આયોજનબદ્ધ રીતે ગોઠવાયેલી શબ્દોની એક ગોઠવણ છે અને ઇઝીએસ્ટ ટુ સ્ટડી. અને જ્યારે કોઈ પણ વસ્તુ આજે અત્યારે હાલ જે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો એ લેખિત સ્વરૂપમાં તમારી આગળ આવ્યું છે, એ ખૂબ જ સ્ટ્રક્ચર સ્વરૂપમાં આવી રહ્યું છે. માટે તમે જોઈ શકો છો કે તમારા માટે એ સમજવું અને વાંચવું ખૂબ જ સરળ થઈ શકે છે. પરંતુ બીજો મુદ્દો પણ એટલો જ મહત્ત્વનો છે. ઇટ ઇઝ અ વેરી કોન્શિયસ પર્પઝ એન્ડ ઇટ ઇઝ મોર કંટ્રોલ્ડ. કોન્શિયસ
દેટ મીન્સ ઓલ ઓફ સડન અચાનક આપણે આ વસ્તુને રજૂ કરી શકતા નથી. એનું પૂર્વ આયોજન કરવું પડે છે, એનું પ્લાનિંગ કરવું પડે છે, શબ્દોને આપણે યોગ્ય રીતે ગોઠવવા પડે છે. હા, પણ જ્યારે ગોઠવણ આપણા હાથમાં હોય, મતલબ કે એનો કંટ્રોલ, એનું નિયંત્રણ આપણા હાથમાં હોવાથી આ વસ્તુ નોન વર્બલ કમ્યુનિકેશન કરતાં વધુ અસરકારક અને વધુ આધારભૂત પુરવાર થયેલું છે. તો ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો, એના બે મુખ્ય લક્ષણો યાદ રાખો. એક, ઇટ ઇઝ મોર સ્ટ્રક્ચર્ડ, easier to study, અને બીજો મુદ્દો, it is consciously taken place and it is more controlled. Let us continue with the slide. That madam, on the basis of this we can go ahead with two things, the main two types of verbal communication. What are the two main types of verbal communication, madam? There is written communication and oral communication. When you come to written communication, it's a communication જેને આપણે લખીને કે વાંચીને કે જ્યારે સાંકેતિક સ્વરૂપોમાં આપણે વિચારોને ટ્રાન્સફર કરીને કહીએ છીએ એને આપણે રિટન કમ્યુનિકેશન કહીએ છીએ. જે માત્ર મૌખિક રીતે એકબીજા સાથે વિચારોનો આપલે કરતા હોઈએ એને આપણે ઓરલ કમ્યુનિકેશન કહીએ છીએ. આપણે એના કેટલીક બાબતો જોઈ લઈશું કે સ્લાઇડમાંથી કે ઓરલ કમ્યુનિકેશનની એક્ઝેક્ટ આપણે વ્યાખ્યા આપવી હોય અથવા તો કોઈને સમજાવવું હોય તો વી કેન સે કે ઓરલ કમ્યુનિકેશન ઇઝ બેઝિકલી અ સ્પોકન કમ્યુનિકેશન. સો ઇટ ઇઝ અ સ્પોકન કમ્યુનિકેશન ઓર ધ કમ્યુનિકેશન employing speech is known as oral communication. One more characteristics of that oral communication is that it is primarily oral communication that builds up human relationships. મેડમ, કોઈ પણ પ્રકારની રિલેશનશિપ હોય, એ ઘરની વ્યક્તિઓ સાથેની હોય કે પછી વિદ્યાર્થીઓ સાથેની હોય, એમાં સૌથી મહત્ત્વની બાબત, જો બે વ્યક્તિઓને જો જોડવા માટેનું જો કંઈ સૌથી મહત્ત્વનું આધારભૂત જો કોઈ હથિયાર હોય તે ઓરલ કમ્યુનિકેશન છે. માટે જ આજના વિદ્યાર્થીઓએ, સમાજની દરેક વ્યક્તિઓએ ધંધાકીય બાબતો સાથે સંકળાયેલા તમામ વર્ગને ઓરલ કમ્યુનિકેશનની વિશે જાણવું, એના લાભાલાભ અને એની સાથે કઈ બાબતો સંકળાયેલી છે એ વિદ્યાર્થી મિત્રોને પણ જણાવવું જરૂરી છે. પછીની સ્લાઇડમાં આપણે જોઈ શકીએ છીએ કે ઓરલ કમ્યુનિકેશન જે છે એ આપણે ઉપયોગમાં લઈએ, if we continue to make use of it either for our students or for our colleagues or for our seniors or for our juniors, there are certain advantages of. See, basically આપણે બધા કોમર્સના માણસો છીએ. So whatever we do, we are going to think about our advantages. And you can see, even oral communication has its own advantages. Let us see some of the advantages or the most important advantages one by one. The first Please see the slide. The first advantage Or, madam, let us talk first about where they are used. Where this So students can easily see what are its advantages. see, the first place that oral communication is carried out is in the meeting. Next to conference calls. Fine. Then even on phone calls we make oral communication. It is same as at the presentations also. Video or audio recordings also we use oral communication. And the other forms of oral communications are casual chats, discussions, group discussions. There are so many places where we usually carry out oral communication. Madam, once again, let us go through the first slide. So students can easily remember, and if they are noting down the things, they can note down where oral communication is used. That normally oral communication is found in the meetings. ધંધા અંગેની જે કંઈ મિટિંગ્સ હોય એમાં મુખ્યત્વે આધાર એ વાતચીતનો હોય છે. પછી કોન્ફરન્સ થતી હોય, સેમિનાર્સ થતા હોય, એની અંદર પણ ઓરલ કમ્યુનિકેશનનું વધુ મહત્ત્વ જોવા મળે છે. આપણે ફોન કોલ્સ, વિદ્યાર્થીઓ સતત મોબાઈલ સાથે ગૂંચવાયેલા હોય છે, એની સાથે જોડાયેલા હોય છે. ઓફિસનો સ્ટાફ પણ ફોન કોલ્સનો ઉપયોગ કરે છે, ઉપરી અધિકારી પણ ફોન કોલ્સનો ઉપયોગ કરે છે. એટલે સતત આપણે એક દિવસની અંદર જો વિચાર કરીએ તો ઓરલ કમ્યુનિકેશન સાથે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે કેટલી બધી બાબતોથી સંકળાયેલા છીએ. ફોન કોલ્સ છે, ફોર એક્ઝામ્પલ પ્રેઝન્ટેશન્સ. વી ટીચર્સ ઇન ધીસ બાયસેક પ્રોગ્રામ આર મેકિંગ પ્રેઝન્ટેશન્સ અગેન્સ્ટ યુ, ઇન ફ્રન્ટ ઓફ યુ, જેની અંદર અમે જુદી જુદી પ્રકારની ટેકનિકનો ઉપયોગ કરીએ છીએ.
પણ મુખ્યત્વે સ્ટુડન્ટ્સ યુ કેન સી ઇઝીલી વી આર ટોકિંગ ટુ યુ, વી આર એક્સપ્રેસિંગ અવર વ્યૂઝ ટુ યુ. દેટ મીન્સ અવર મેઇન ટૂલ, અમારું મુખ્ય હથિયાર, અમારો સંદેશો તમારા સુધી પહોંચાડવા માટેનો જો મુખ્ય કોઈ હથિયાર હોય તો એ ઓરલ કમ્યુનિકેશન છે. માટે જ તમે જોઈ શકો છો કે પ્રેઝન્ટેશનની અંદર, ફોન કોલ્સની અંદર અથવા વિડીયો ઓર ઓડિયો રેકોર્ડિંગ્સ, તમે કોઈક મૂવી જુઓ છો તે જે વિડીયો અત્યારના રેકોર્ડિંગ, ક્ષણે થઈ રહ્યું છે. કરેક્ટ, તમે જે મૂવી જુઓ છો, ફિલ્મી જુઓ છો, હિન્દી મૂવી હોય, ગુજરાતી મૂવી હોય, બોલિવૂડનું મૂવી હોય, દરેકની અંદર ઓરલ કમ્યુનિકેશન તો જોવા મળે જ છે. સો લેટ અસ સી વોટ આર ધી એડવાન્ટેજીસ. મેમ, એના લાભાલાભ વિશે આપણે થોડીક વાત કરીશું. હા, જો પહેલો લાભ છે એનો, ઇટ ઇઝ અ ફેસ ટુ ફેસ કમ્યુનિકેશન. એનાથી શું લાભ થાય? ફેસ ટુ ફેસ ફેસ ટુ ફેસ કમ્યુનિકેશન. કમ્યુનિકેશનનો ઘણા બધા લાભ છે કે જે બોલનાર વ્યક્તિ છે કે જે કહેવા માગી રહ્યું છે એ ઇટ ઇઝ ઇઝીયર ટુ એક્સપ્રેસ વન સેલ્ફ. એટલે હું એવું સમજી શકું કે હું તમારી સામે બેઠેલો છું, એટલે આ આપણું જે કમ્યુનિકેશન છે એ ફેસ ટુ ફેસ કમ્યુનિકેશન કહી શકાય. એટલે મારા મગજમાં અથવા તો મારે કોઈ ક્વેરી આવે અથવા તો કોઈ પ્રશ્ન આવે તો કદાચ એનું નિરાકરણ તમે ઝડપથી કરી શકો છો. તમે સ્લાઇડમાં બીજો મુદ્દો જોઈ શકો છો કે ઇટ ઇઝ અ ફેસ ટુ ફેસ કમ્યુનિકેશન. અને એ સૌથી મહત્ત્વનું, જે અગાઉ પણ વાત કરી, રિલેશનશિપ જે વરે બાંધવાની વાત છે, બરાબર તો છે. એમાં આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર મેડમ હા. કે ઇટ બિલ્ડ્સ અપ અ હેલ્ધી ક્લાઇમેટ ઇન ધ ઓર્ગેનાઇઝેશન. અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, કોમર્સના વિદ્યાર્થીઓ અને કોમર્સની સંસ્થા સાથે સંકળાયેલા જે વિદ્યાર્થીઓ છે, they must know that when you want to get your work done from others, it is very important for you that there should be a healthy climate in your organization. And that healthy climate is created by you with the help of oral communication. The way you talk, if you talk nicely, automatically your employees will also talk with you nicely, and this will create a healthy atmosphere. અને આ હેલ્ધી એટમોસ્ફિયરના કારણે એક સારું વાતાવરણ જે ઊભું થાય છે એ ઓર્ગેનાઇઝેશનને આડકતરી રીતે, પ્રત્યક્ષ રીતે અથવા પરોક્ષ રીતે લાભકારક પુરવાર થાય છે. હજી